તમે મને ધ્યાનથી સાંભળજો. આજે હું તમારી સમક્ષ મારી પ્રિય પુસ્તક બહેનો ભણવા માંડે તો પુસ્તક દ્વારા બહેનોને વાગલે કરવાની વાત કરવા આવી છું. મેં વાંચેલ પુસ્તકનું મુખપૃષ્ઠ ખૂબ જ હૃદયસ્પર્શી તેવું છે. તેના પર એક માતા પોતાની દીકરીને ભણાવતી હોય તેવું રંગીન ચિત્ર છે. પુસ્તકના અંતિમ પૃષ્ઠ ઉપર બહેનોને લગતા સુવાક્યો અને સ્ત્રી સાક્ષરતાનું મહત્વ દર્શાવતા ચિત્રો દોરેલા છે. મેં વાંચેલ પુસ્તકના પાનાની ગુણવત્તા સારી છે. પાના જલ્દી ફાટે તેવા નથી. કાગળો લીસા છે. અક્ષરો અને ચિત્રોની છાપકામ પણ યોગ્ય રીતે કરેલ છે, જેથી પુસ્તકને સરળતાથી સમજી શકે. આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ 1994ની છે. નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયા તેનું પ્રકાશન છે. આપણા દેશમાં શિક્ષણ માટે સળગતો પ્રશ્ન છે, એટલે કે વાગલે એટલે કે વાંચન, ગણન અને લેખન. પરંતુ તેમાં બહેનોને વાગલે પર વિશેષ ભાર આપવામાં આવે છે. ને આ પુસ્તકમાં 5 સવાલો, તેના ધારદાર જવાબો તેનું મહત્વ ધરાવે છે. જેમાં પ્રથમ સવાલ છે કે બહેનો ભણવા માંડે તો શું થાય? આપણે જોઈએ છીએ કે આપણી દુનિયામાં હજુ પણ ઘણી બહેનો અભણ છે. જેમાં આપણા દેશની અભણ બહેનોની વાત કરું, વાસણને કપડાં ધોતી, કચરાને પોતા કરે. વાસણને કપડાં ધોતી, કચરાને પોતા કરે. ગાયને દોયા કરતી, ઢોરને ચરાવવા જાતી. ગાયને દોયા કરતી, ઢોરને ચરાવવા જાતી. માંદાની ચાકરી કરતી, બાળકને ઉછેર કરતી. માંદાની ચાકરી કરતી, બાળકને ઉછેર કરતી. પણ સહી કરવાનું આવતું ત્યારે તે ખચકાતી. પણ સહી કરવાનું આવતું ત્યારે તે ખચકાતી. બસ મારા દેશની આજે બહેનો જો ભણવા માંડે ને તો તેમને ક્યાંય ઊંટો નહીં મારવો પડે. મુસાફરી કરવા માટે કોઈને બસનો નંબર નહીં પૂછવો પડશે. બહાર નીકળવા કોઈને સંગાથ નહીં શોધવો પડે. ભણવાથી નવું નવું જાણશે. તેનો ફાયદો કુટુંબને થશે. તે પોતાના ઘર, મોહલ્લા, શેરીની સાફ સફાઈની કાળજી લેશે. ખોરાક લેવાય ન લેવાય તેની સમજ આવશે. એક શિક્ષિત માતા સો શિક્ષકની ગરજ સારે તે વિધાનનો અમલ મને આ પુસ્તકમાં દેખાય છે. બીજો સવાલ છે કે જો બહેનો છાપા અને પોસ્ટર વાંચવાથી શું લાભ થાય? જો બહેનો પોતે જે છાપા અને પોસ્ટર વાંચતી થાય તો તે સૌ પ્રથમ તો તે પોતાના ઘરમાં થતા જોખમોથી બચી શકે. માયા છે. હું વાકીલા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. મારી પુસ્તકનું નામ છે આપણા રાષ્ટ્રપ્રતિકો. જેના લેખક છે રક્ષા મહેન્દ્ર વ્યાસ, જેની કિંમત છે 60 રૂપિયા. આ પુસ્તકનું કેન્દ્રીય આવૃત્તિ 2005માં થઈ છે. આ પુસ્તકની બીજી આવૃત્તિ 2009માં થઈ છે. આ પુસ્તકમાં 101 પેજ છે. આ પુસ્તકના પહેલા જ પેજ ઉપર આપણા રાષ્ટ્રપ્રતિકો વિશે આપેલું છે, જેમ કે રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રમુદ્રા, રાષ્ટ્રધૂન, રાષ્ટ્રપક્ષી, રાષ્ટ્રવૃક્ષ, રાષ્ટ્રપ્રાણી. અને આ પુસ્તકના છેલ્લા પેજ ઉપર આપણા રાષ્ટ્રપ્રતિકો વિશે સુંદર માહિતી આપેલી છે. આ પુસ્તકમાં લેખિકાએ આપણા રાષ્ટ્રપ્રતિકો વિશે ઊંડી સમજ આપી છે. પ્રત્યેક દેશની તેની વિશેષ અસ્મિતા હોય છે. તેનું સ્મરણ તે દેશના નિવાસી માટે ગૌરવ ઘટના હોય છે. દેશની આવી વિશેષ અસ્મિતાની પ્રગતિ કરાવવા પ્રતિકો દરેક દેશ ધરાવે છે. આપણો રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રમુદ્રા અને રાષ્ટ્રગીત એ આપણા દેશની એકતાનું પ્રતીક છે. રાષ્ટ્રધ્વજ એ દેશની ગરિમા અને સન્માનનું પ્રતીક છે. રાષ્ટ્રમુદ્રા એ સરકારી અધિકૃત અને સત્તાવાર પ્રતીક છે. સારનાથના અશોક સ્તંભ પર આવેલી 4 સિંહની આકૃતિ એ પણ આપણી રાષ્ટ્રમુદ્રા છે. આપણું રાષ્ટ્ર પ્રાણી વાઘ છે, પક્ષી મોર છે, રાષ્ટ્રફૂલ કમળ છે, રાષ્ટ્રફળ કેરી છે, રાષ્ટ્રકમળ ગોપી છે, રાષ્ટ્રવૃક્ષ વડનું ઝાડ છે. આ પુસ્તકમાં લેખિકા બેન શ્રી રક્ષાબેને આ દરેક વિશેષ કૃતિ અને સચોટ માહિતી આપેલી છે. ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, હું ખટાણા કિંજલ પાંચાભાઈ રોવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજની મારી પુસ્તક વાંચન સમીક્ષા મેં જે પુસ્તકની સમીક્ષા કરી છે તેનું નામ છે પોતોચાર, જે હું અહીં રજૂ કરું છું. તો ધ્યાનથી સાંભળજો અને ભૂલચૂક થઈને ક્ષમા કરજો. પુસ્તકનું નામ છે પોતોચાર. તેના લેખક છે તેતુષ્કો પુરાણા, અનુવાદ કરનાર રમણ સોની. પુસ્તકની કિંમત 60 રૂપિયા. પ્રથમ આવૃત્તિ 2001, બીજી આવૃત્તિ 2002. બાંધણી સુંદર, મુખપૃષ્ઠ આકર્ષક રંગીન, મધપુષ્ઠ વાર્તાની પ્રાથમિકતા, ચિત્રાત્મક મુખપૃષ્ઠ રંગીન, અન્ય રેખાચિત્રો,
રૂપિયા 100 છે. પુસ્તક 80 પેજનું છે. પુસ્તકમાં બાળ કેળવણી વિશે સમજાવેલું છે. પુસ્તકના મુખ પર નેતાઓ અને બાળકોના ચિત્રો છે. પુસ્તકના અંતિમ પૃષ્ઠ પર લખેલું છે કે અમારા નવરા નંટાણા અને તે પુસ્તકોના નામ છે. ત્યારે માટી મહેકી ઉઠી, ગુજરાતના જોવાલાયક સ્થળો, ગુજરાતનો કલા વારસો, વિદુરની વાતો, શાશ્વત જીવન મૂલ્યો, ગાગરના સાગર, બાપુનું સપનું, સ્વચ્છ ભારત વગેરે પુસ્તકોના નામ છે. પુસ્તકના પ્રકાશક સંસ્કૃતિ પબ્લિકેશન છે. પુસ્તકનો આકાર લંબચોરસ છે. પુસ્તક સરળ રીતે ગુજરાતી ભાષામાં લખેલું છે. પુસ્તકના પત્તા લીસા અને પાતળા છે. આયોજન: જેમ ખેડૂત વાવણી કરતા પહેલા ખેડ કરી ખાતર નાખીને ખેતર તૈયાર કરે છે તેમ નવદંપતિ ગર્ભાધાન પૂર્વે પોતાના દૂધણો દૂર કરી સત્વગુણો પ્રાપ્ત કરવા જોઈએ. જેમ ખેડૂતને વાવણી કર્યા બાદ પાક તૈયાર થઈ જાય ત્યાં સુધી તેની સંભાળ સતત જાગૃતતા દાખવવી જોઈએ. ત્યારબાદ મિત્ર ભાવોથી સંતાનના વિકાસમાં માર્ગદર્શકની ભૂમિકા ભજવવી જોઈએ. આપણી આર્થિક સ્થિતિ અનુસાર પ્રવાસનું પણ આયોજન કરી શકાય. જો આપણે મોટા શહેરોમાં રહેતા હોઈએ તો ત્યાં પ્રાણી સંગ્રહાલય, મ્યુઝિયમ, માછલીઘર વગેરે સ્થળો આવેલા હોય છે. હું ધોરણ 6 માં અભ્યાસ કરું છું. મારી સ્કૂલના ઘરના મોટે પ્રાથમિક શાળા છે. હું જે પુસ્તક વાંચ્યું તેનું નામ જીવન ઘડતર ભાગ 1 છે. લેખકનું નામ જીવન ઘડતર પુસ્તકના લેખકનું નામ અક્ષરાદિત્ય છે. બાંધણી: પુસ્તકની બાંધણી વ્યવસ્થિત જાડા ફૂટિયા જેવા કાગળથી કરવામાં આવેલી છે. આકાર અને કદ: પુસ્તકનો આકાર લંબચોરસ અને કદ પ્રમાણસર રાખવામાં આવેલી છે. આવૃત્તિ અને પ્રકાશન: પુસ્તકની પ્રથમ આવૃત્તિ 2018 માં કરવામાં આવેલ છે. પુસ્તકનું પ્રકાશન સંસ્કૃતિ પબ્લિકેશન પાલનપુર દ્વારા કરવામાં આવેલ છે. પાનાની ગુણવત્તા અને છાપકામ: પુસ્તકના પાનાની ગુણવત્તા ખૂબ જ મજબૂત અને પુસ્તકના પાનાની ગુણવત્તા ખૂબ જ ટકાઉ અને મજબૂત અને તેનું છાપકામ ખૂબ જ વ્યવસ્થિત સ્પષ્ટ રીતે કરે છે. સ્વકીય રીતે કરે છે અને તેના લખાણમાં કોઈ કોમ્પ્યુટરાઇઝ ભૂલચૂક વગર છાપકામ થાય છે. કિંમત: પુસ્તકની કિંમત દરેકને પોસાય તેવી મધ્યમ 85 રૂપિયા રાખવામાં આવેલ છે. પુસ્તકની કિંમતની વાત સમસ્યા પૂરી થાય છે. હવે તમને આંતરિક સમીક્ષા કરીશ. આમુખ અને અનુક્રમ: જીવન ઘડતર પુસ્તકમાં લેખકે આમુખ આપણી ભારતીય સંસ્કૃતિના ભવ્ય વારસાની વાત કરી છે. ગૌરવ થાય તેવી બાબત છે કે આપણી ભારતીય સંસ્કૃતિ અજોડ અમર છે. ક્યાં જવાના મળે તેવી આદર્શ અને શુદ્ધ છે. આ સંસ્કૃતિનો ભવ્ય વારસો આપણને મળ્યો છે. આ ભવ્ય વારસો શ્રેષ્ઠ સંસ્કૃતિ નાશ ન પામે તે જોવાની અને તેની સંરક્ષણ કરવાની. મારું નામ છે રાજપૂત ઉમેશ નરસિંહભાઈ. હું ધોરણ 6 માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે રિયો પ્રાથમિક શાળા. મેં વાંચેલા પુસ્તકનું નામ છે હસ્તાક્ષર વિજ્ઞાન. આના લેખક છે ડી.એસ. ચિત્રકર અને તેના અનુવાદક છે અવનીશા ભટ્ટ. આ પુસ્તકની કિંમત 100 રૂપિયા છે. આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ ઓગસ્ટ 2017 માં થઈ હતી. આ પુસ્તકમાં કુલ 102 પ્રયોગો આપેલા છે. આ પુસ્તક બાળકોની જિજ્ઞાસા વૃત્તિને સંતોષવાની માસ્ટર કે છે. આ પુસ્તક દરેક શાળાની લાઇબ્રેરીમાં હોવી જરૂરી છે. આ પુસ્તકમાં આપેલા 102 પ્રયોગોની સામગ્રી દરેક શાળામાં હોવી જરૂરી છે. આ પુસ્તકનું બાળકો અંગત રીતે અને સમૂહમાં વાંચન કરવું જોઈએ, જેનાથી તેમને આ પુસ્તકમાં આપેલા પ્રયોગો આવડે અને દરેક વર્ષે થતા પ્રયોગશાળાના પ્રયોગો વધે. દરેક વર્ષે થતા વિજ્ઞાન મેળામાં થતા પ્રયોગો પણ વધે. જે બાળકોને વિજ્ઞાન નથી ગમતું કે વિજ્ઞાન નથી આવડતું તે બાળકો માટે આ પુસ્તક વાંચવું ખૂબ જ સારું છે. જેનાથી ઈશ્વરભાઈ છે. હું ધોરણ 6 માં અભ્યાસ કરું છું. મેં વાંચેલું પુસ્તક જીવન જસાની જન્મગીત છે. આ પુસ્તકના મુખ પૃષ્ઠ ઉપર પુસ્તકનું નામ છે. આ પુસ્તકનું લેખકનું નામ છે. આ પુસ્તકનું મુખ પૃષ્ઠ ઉપર ફૂલનું ચિત્ર છે. આ પુસ્તક તૂટી જાય એવું નથી. આ પુસ્તકની સારી બાંધણી છે. આ પુસ્તકનો આકાર ચોરસ છે. આ પુસ્તકનું કદ નાનું છે. આ પુસ્તકની આવૃત્તિ 2010 છે અને પ્રકાશક ધર્મેન્દ્ર ભોગીલાલ શાહ છે. આ પુસ્તકની કિંમત 40 રૂપિયા છે. આ પુસ્તકમાંથી હું તમને એક મુદ્દો કહીશ. એક યુવાન દંપતી ગાડી લઈને સર્વે શાળા પરિવાર છે તો મિત્રો, મા ઘરનું ગૌરવ તો પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. મા ઘરનું ગૌરવ તો પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. માની જોડે અશ્રુની ધારા તો પિતા જોડે સંયમ હોય છે. માની જોડે અશ્રુની ધારા તો પિતા જોડે સંયમ હોય છે. બે સમયનું ભોજન મા બનાવે છે તો જિંદગીભરના ભોજનની વ્યવસ્થા પિતા કરે છે. આપણને જ્યારે ખબર લાગે કે
જ્યારે મોટા સંકટો આવે છે ત્યારે જ પિતા યાદ આવે છે. મિત્રો, આપણા જીવનમાં જેટલું મહત્વ મમ્મીનું છે તેટલું જ મહત્વ પપ્પાનું પણ છે. મને જેટલો પ્રેમ મારા મમ્મી કરે છે તેટલો જ પ્રેમ મારા પપ્પા પણ કરે છે. મારા ઘડતરમાં મારા મમ્મી પપ્પાનો તો અમૂલ્ય ફાળો છે. મારું નામ ડાબેલખી હરેશભાઈ છે. હું માનગઢ પેકેન્દ્ર શાળામાં ધોરણ 6 માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં પુસ્તકોના ખજાનાથી સરસ મજાની લાઇબ્રેરી છે. તે લાઇબ્રેરીના સંચાલન પુસ્તકો વાંચનના શોખીન એવા સુનાબેન કરે છે. મારા વર્ગ શિક્ષક જાગૃતિબેન અમારી શાળાની લાઇબ્રેરીમાંથી અમારા માટે અવનવા પુસ્તકો લાવે છે અને અમને વાંચવા માટે આપે છે. મારા સાથી મિત્રોની જેમ મેં પણ પુસ્તક વાંચ્યું છે જેનું નામ છે મમ્મી પપ્પા. આમ તો મેં ઘણા બધા પુસ્તકો જેવા કે કહેવતોનો કમાલ, અંકગણિત, અકબર બિરબલની વાર્તાઓ વાંચ્યા છે. પરંતુ આ બધા જ પુસ્તકોમાંથી મારું મનપસંદ પુસ્તક મમ્મી પપ્પા છે. તે પુસ્તકના લેખક R.S. ત્રિવેદી છે. તેની કિંમત માત્ર 32 રૂપિયા છે. તેની કિંમત ભલે 32 રૂપિયા હોય પણ તેના વિચારો અનમોલ છે. માનવ અવતાર લઈને જન્મેલ બાળકનું વ્યક્તિત્વ મૂંઝાઈ ન જાય તેનું ધ્યાન તેના માતા પિતા કઈ રીતે રાખે છે તે આ પુસ્તકમાં ખરેખર સમજવા લાયક છે. આપણા સમાજમાં એવા ઘણા બધા પરિવારો છે જેમાં માતા પિતા પોતાનો વ્યવહાર ભૂલી જાય છે અને તેમને બાળકો પ્રત્યે કેવો વ્યવહાર કરવો જોઈએ અને કેવો વ્યવહાર ન કરવો જોઈએ તે ભૂલી જાય છે. તેમને પુસ્તકમાં કિંમત 35 રૂપિયા છે. પ્રથમ આવૃત્તિ 2009માં, બીજી આવૃત્તિ 2011માં અને ત્રીજી આવૃત્તિ 2013માં બની હતી. મેં આ પુસ્તકના મુખપૃષ્ઠ ઉપર લેખકનું નામ, પુસ્તકનું નામ, કૃષ્ણને મળતા ચિત્રો જેવા કે લાઈટનો ઘોડો, આંટીઓ, જેવા વગેરે ચિત્રો છે. તેના પ્રકાશન છે રનાદી પ્રકાશન અને તેના લેખકનું નામ છે રનાદી પ્રકાશન અને તેના લેખકનું નામ છે સાકરચંદ સાહેબ અને તેના મુખપૃષ્ઠ પાના પર માઇક્રોફોન બોલતી છોકરી છે અને મેં જે પુસ્તક વાંચી છે તેનું નામ છે વિજ્ઞાનના રમકડા ભાગ અને તેના વિશે હું જે બોલીશ તમે ધ્યાનથી સાંભળજો. તેના વિશે મેં જેટ ડબ્બો અને જેટ રોકેટ, જેટ હોડી અને તેમના અનુક્રમે 4 ભાગ મેળવેલા છે અને તેમાં મેં વાંચેલી ભાગ છે જેટ ડબ્બો. તેમાં બનાવવા તમે જો પ્રવૃત્તિ કરશો ને તો હા તમે પ્રવૃત્તિ કરશો તો તેમાં જેટ ડબ્બો બનાવવા માટે તમે કોઈ પણ ડબ્બો લઈને તેના અંદર વચ્ચેના ભાગમાં 4 કાણા પાડી અને તેના વચ્ચેના ભાગમાં પાણી રેડી અને તેની ધારા જોશો તો તમને એકદમ ચોખ્ખી અને તેની દિશા બદલતી દેખાશે અને તે ડબ્બાને તમે ગોળ ગોળ ફેરવશો તો તમને નીચે પડતી એક ડિઝાઇન દેખાવા મળશે અને તેના વિશે છે જેટ રોકેટ. અને જેટ રોકેટ બનાવવા તમે અસલી રોકેટ નહીં પણ એક ફૂટબોલ